प्रेज लॉर्ड। एफेसियों पत्र छठो अध्याय 18वीं कलम अहीं पाउल कहे छे आत्मा में सर्व प्रकारे तथा हर वक्त प्रार्थना तथा विनंती अने तेने अर्थे सगड़ा संतोने माटे पण संपूर्ण आग्रह थी विनंती करो। तो पाउल अहीं जे प्रार्थना विनंती अने सर्व प्रकारे प्रार्थना शब्द वापरे छे ए शू कहेवा मांगे छे। सर्व प्रकारे प्रार्थना शू छे? कदाच एनो अर्थ जे शब्द छे सर्व प्रकार प्रकार शब्द एफेसियों पत्र छठो अध्याय 18वीं कलम में नहीं वपरायो, पण एनो अर्थ आ प्रमाणे लोको करे छे सर्वदा प्रार्थना करवी अने सगड़ा ए भेगा थईने प्रार्थना करवी अथवा तो सगड़ाए प्रार्थना करवी संतो माटे प्रार्थना करवी आवी वात करे छे। सगड़ा माटे होय शब्द शब्द सगड़ा माटे अथवा तो सगड़ा प्रकारे तो ए लोकोए ए अर्थ कर्यो छे। पण अहींया जे छे वात के सर्व माटे प्रार्थना करो अने पवित्र आत्मा थी प्रार्थना करो अथवा तो आत्मा मां प्रार्थना करो एटले शू? आत्मा मां प्रार्थना करो अने सर्वदा प्रार्थना करो अने सर्व प्रकारे प्रार्थना छे विनंती छे कालावाला छे अर्जी अरज छे ए पण तमे सगड़ा माटे विशेष संतो माटे पण करो अने तमे ए प्रमाणे जागृत रहो। अहीं त्रण शब्द जोईए छे सर्वदा प्रार्थना हमेशा प्रार्थना। लूक निस्वार्ता 18:1 मां प्रभु ईसु ख्रिस्ते शीखव्युं के तमारे सर्वदा प्रार्थना करवी जोईए अने हिम्मत नहीं हारवी हमेशा प्रार्थना करवानी अने एना माटे दृष्टांत पण आप्युं। कोलोसी 1:9 पाउल कहे छे अमने जारे खबर पड़ी के तमने खरेखर ज्ञाननी जरूर छे अने तमे ज्ञानमां वधवा मांगो छो ए दिवस थी अमे प्रार्थना करवानुं छोड्युं नथी। तो प्रार्थना करवानुं मूकी नथी दीधुं, सर्वदा प्रार्थना करवुं ए अहींया देखाय छे के ए लोको प्रार्थना करता हता। पहेलो थसलकी 5:17 पाउल फरती आज्ञा आपे छे सर्वदा प्रार्थना करो। बीजो तिमोथी थसलकी 1:11 कलम आज घड़ी सुधी हूँ हमेशा तमारा माटे प्रार्थना करू छू। पाउल पहली वार शीखवे छे अमे सर्वदा प्रार्थना करीए छे हमें हमेशा प्रार्थना करीए छे। हवे जे बीजी वात जोईए छे आत्मा में प्रार्थना करो सर्व प्रकारे प्रार्थना करो आ शू छे? केवा केवा प्रार्थनाना प्रकार होय छे हूँ 5 प्रकारनी वात करीश। प्रार्थना केवी रीते तमने प्रार्थना करवानुं प्रेरणा प्राप्त थाय छे, तमे केवी रीते प्रार्थना करो छो? अहींया जारे लखेलुं छे सर्व प्रार्थना करो अथवा तो सर्व रीते प्रार्थना करो ए पण होय सके अथवा सर्व भेगा थईने सर्व प्रार्थना करो होय सके, सर्व प्रकारे होय अथवा तो सर्व प्रार्थना करो आ जे शब्द छे सर्व प्रकार अथवा तो सर्व प्रार्थना। केवी प्रार्थना? सर्व प्रार्थना एटले सर्व माटे प्रार्थना के सर्व भेगा थईने प्रार्थना के प्रकार सगळा प्रकारनी प्रार्थना? 5 प्रकार बाइबलमांथी जोवा मळे छे। एफेसी 6:18 मां पहेली कलम जाय लखेली छे आत्मामां प्रार्थना करो। आत्मामां प्रार्थना करो एटले शु प्रार्थना करवी, कया समय प्रार्थना करवी? पण पवित्र आत्मा तमे जारे पामो छो पवित्र आत्मानी तमने प्रेरणा थाय छे अने तमने विषय मळे छे अने तमे प्रार्थना करो छो। प्रभु ईसु ख्रिस्त जारे ना शिष्यो साथे हता तो शिष्योने खबर नहीं के आ घड़ी परीक्षण समय छे। आ घड़ीए लोको आवशे लाकड़ीओ लईने आवशे, શિષ્યોને ખબર નહીં કે આ રાતે પ્રભુ ઈસુ ખ્રિસ્તને પકડવા માટે લોકો આવશે, શિષ્યોને ખબર નહીં કે આ સમયમાં અમને અચાનક શું કરવું એવી સમય આવશે। માથિનસ વાર્તા 26:41 કલમ જાગતારો, પ્રભુએ શિષ્યોને કીધું જાગતારો અને પ્રાર્થના કરો કે તમે પરીક્ષણમાં ન પડો,
आत्मा तत्पर छे पण देह अबर छे। पवित्र आत्मा पामेलो व्यक्ति ए शिष्यों ने प्रार्थना हवे करवानी छे अने परीक्षण नो समय छे ए टॉपिक आप्यो ए विषय आप्यो अने शिष्यों ने सचेत करवानो प्रयत्न करवामां आव्यो। शिष्यों ने खबर नहीं के अत्यारे परीक्षण थोड़ा समय पछी आवानू छे। तो पवित्र आत्मा तमने प्रार्थना करवा माटे प्रेरित करे छे, कदाच ए सेवको द्वारा अथवा तो पवित्र आत्मा तमने पोते ए कहे छे, जे तमने खबर नथी के थोड़ा समय पछी परीक्षण आवानू छे, थोड़ा समय पछी आवी हालत थवानी छे। एटले आत्मामां प्रार्थना करवी એટલે પવિત્ર આત્મા તમને સમજાવે અથવા પવિત્ર આત્મા તમને સદ્ભાન કરે, એક્સિડન્ટ થવાનો છે, હવે આ થવાનું છે, હવે આમ થવાનું છે, એ તમને ખબર નથી, એ તમને જણાવે છે, પવિત્ર આત્મા તમને જણાવે છે અથવા પવિત્ર આત્મા પામેલી વ્યક્તિ એ તમારા મનમાં પ્રેરણા આપે છે। એટલે કહેવાય કે આત્માથી પ્રાર્થના કરો, આત્માથી પ્રાર્થના કરો। બીજી વાત જોઈએ છે, અન્ય ભાષાની વાત વાંચીએ છે, પહેલો કોરિન્થી 14:14 પાઉલ કહે છે કે હું અન્ય ભાષામાં પ્રાર્થના કરીશ, મારો આત્મા પ્રાર્થના કરે છે ખરો, પણ મારી સમજ શક્તિ નિષ્ફળ છે। રોમન 8:26 ફરથી પાઉલ આ જ વાત સમજાવે છે કે આપણી નિર્બળતામાં, એટલે આપણને ખબર નથી શું પ્રાર્થના હવે આપણી શું જરૂરિયાત બનશે, આપણે હવે કેવા તંગાસમાં આવીશું, હવે આપણી કેવી કપરી સ્થિતિ થવાની, હવે આપણું કેવું સતામણી થવાની, હવે આપણે કોને મુલાકાત કરીશું અને આપણી સી પરિસ્થિતિ સર્જાશે। આપણે નિર્બળ છે અને એટલા માટે પવિત્ર આત્મા તમે પામેલા છો તો યથાયોગ્ય સી પ્રાર્થના કરવી એ તમને સમજાવશે। એટલે અહીંયા પાઉલ સમજાવે છે કે આપણી નિર્બળતામાં, એટલે કાલે શું થશે, 2 મિનિટ પછી શું થશે, 5 મિનિટ પછી શું થશે, એ ભાન તમને પવિત્ર આત્મા કરાવે છે। આપણા આત્માની નિર્બળતા જાણીને પવિત્ર આત્મા આપણા માટે યથાયોગ્ય શું છે, પ્રાર્થના શું છે, એ મધ્યસ્થી શું છે કરવી એ આપણને શીખવે છે। ઈસુ ખ્રિસ્ત હતા કે જે પ્રેરણા આપતા હતા, પવિત્ર આત્મા પામેલી વ્યક્તિ પ્રેરણા આપે છે અને આપણે આત્મામાં પ્રાર્થના કરી શકીએ છીએ। અન્ય ભાષા પણ એ જ પ્રમાણે મારો આત્મા પ્રાર્થના કરે છે, પણ પ્રેરણા ઈસુ ખ્રિસ્ત નથી ત્યાં હાજર કે નહીં પિતર હાજર કે મને પ્રેરણા આપે કે હમણાં પરીક્ષાનો સમય છે। તો અહીંયા બીજી વાત જોઈએ છે કે આત્મામાં પ્રાર્થના કરવી અને સાથે અન્ય ભાષામાં પ્રાર્થના કરવી, એટલે પોતાને જ પ્રેરણા થાય છે અને માણસ પોતે પ્રાર્થના કરવા લાગે છે, એટલે પવિત્ર આત્માથી ચાલતા વ્યક્તિઓ પ્રાર્થના કરે છે। ત્રીજી બાબત, મારી સમજ શક્તિ નિષ્ફળ છે અને આગળ કહે છે હું આત્માથી પ્રાર્થના કરીશ અને સમજ શક્તિ સાથે પણ પ્રાર્થના કરીશ। તો ત્રીજી વાત છે સમજ શક્તિ, રોમન 15:30 મારા ભાઈઓ હું તમને આજીજી કરું છું, પાઉલ કહે છે, આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત ને પવિત્ર આત્માના પ્રેમની ખાતર તમે મારા દુઃખોમાં તકલીફોમાં, 30મી કલમ, હવે ભાઈઓ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની ખાતર તથા પવિત્ર આત્મા આપણા પર જે પ્રેમ કરે છે, આપણી સાથે રહે છે, એના પ્રેમની ખાતર હું તમને સમજણ આપું છું, વિનંતી કરું છું, હું તકલીફમાં આવવાનો છું એ મને ખબર છે, પણ હું તમને કહું છું તમે મારા માટે પ્રાર્થના કરો, મારા ઉપર હુમલા થવાના છે। તો આપણને ટોપિક મળે છે, આપણને સત્ય મળે છે અને ત્યારે આપણે બાદ પ્રાર્થના કરીએ છીએ, એને સમજ શક્તિ પ્રાર્થના કહેવાય। સમજ શક્તિ એટલે કોઈ આપણને કહે છે કે આ બાબત બનવાની છે, મારા ઉપર હુમલો થવાનો છે, એ સ્પષ્ટ સમજાઈ ગયું, એટલે હવે રોમનના લોકો પાઉલ માટે વ્યવસ્થિત વિષયને લઈને સમજ શક્તિ સાથે પ્રાર્થના કરશે કે પ્રભુ પાઉલને
આ લોકો જે હુમલા કરવાના છે તેનાથી બચાવજો. તો આ છે સમજશક્તિની પ્રાર્થના, કે જેમાં ખબર છે અને શું માંગવું એનો વિષય પણ ખબર છે. તો જ્યારે કોઈ તમને પ્રાર્થના વિનંતી આપે છે તો એની તકલીફ એ સાફ સમજાવે છે, સમજાવે છે. અને એટલા માટે સમજશક્તિ સાથે આપણે માગીએ છે કે આની આજ તકલીફ છે અને એ વિષયને લઈને આપણે પ્રાર્થના કરીએ છીએ. આત્મામાં પ્રાર્થના કરવી, અન્ય ભાષા પોતાના આત્માને પ્રેરણા મળે છે એ પ્રાર્થના કરવી, સમજશક્તિ સાથે પ્રાર્થના, આ પણ કહેવાય કે વિવિધ રીત અથવા તો પ્રાર્થના હરેક રીતે પ્રાર્થના કરો એ વાત સમજાય. ચોથી વાત, પ્રાર્થના કેવી રીતે લોકો કરે છે. જ્યારે પ્રેરિતોએ, પિત્તર યોહાન પ્રેરિતોએ જ્યારે સાંભળ્યું કે સમૃણના લોકો તાણ પામ્યા છે, વિશ્વાસ કર્યો છે, બાપ્તિસ્મા લીધું છે, પ્રેરિતોના કૃત્ય 8:14, ત્યારે પિત્તર ને સંતોને જે આત્મા મળ્યો છે એ આત્મા આ શિષ્યોને સમૃણમાં લઈ જાય છે. અને ત્યાં લખેલું છે, સમૃણ યરુસલેમમાં રહેતા સંતો પ્રેરિતોએ જ્યારે સાંભળ્યું કે સમૃણના લોકોએ પ્રભુને સ્વીકાર્યા છે, દેવનું વચન તેઓએ સ્વીકાર્યું છે, ત્યારે યરુસલેમના લોકો એ પાઉલ પિત્તળને અને શિષ્યોને પ્રેરિતોને મોકલ્યા, સમૃણમાં મોકલ્યા, કે જેથી તેઓ જાય અને તેઓ માટે પવિત્ર આત્માની માંગણી કરે અને તેઓ પવિત્ર આત્મા સમૃણના લોકો જે પવિત્રમાં નતા પામ્યા અને તેમને ખબર નથી કે અમને શાની જરૂર છે એ માટે પ્રેરિતોને મોકલવામાં આવ્યા. તો પ્રેરિતોને ખબર પડી કે બીજાને શું જરૂર છે અને એટલા માટે એમના માટે પ્રાર્થના મનુષ્ય પોતા માટે કરે છે. અને મનુષ્યને જ્યારે પવિત્ર આત્માથી પ્રેરણા થાય છે અથવા જુએ છે કે પવિત્ર આત્માની કમી, અન્ય ભાષાની કમી, આ કૃપાદાનની કમી, આ ધનની કમી, આ જોબની કમી, આ નાણાંની કમી, તો જ્યારે જે વાત સમજાય છે એ વાતને લઈને પવિત્ર આત્મા માટે માંગણી કરવું, આ સંતોને યરુશલેમના સંતોને સમજણ પડી અને એટલા માટે તેઓ ત્યાં ગયા કે જેથી તેઓ પવિત્ર આત્મા આ લોકો સમૃદ્ધ લોકો પામે માટે પ્રેરિતોએ પ્રાર્થના કરી. તો પ્રેરિતોને જે ટોપિક નહોતો મળ્યો પણ એમને જોયું કે તેઓને જે જરૂર છે એ પવિત્ર આત્માની જરૂર છે. તો માણસોની જરૂરિયાતને જોઈને પ્રાર્થના કરવી, માણસોની જરૂરિયાત એ નથી માગી શકતા પણ તમે એમના માટે માગી શકો છો, કારણ કે તમને ખબર છે કે એ જ્ઞાનમાં અધૂરા છે, તમને ખબર છે એમના પાસે શાંતિ નથી. તો તમે સમજશક્તિપૂર્વક નહીં, સમજણપૂર્વક નહીં, પણ તમે પરિસ્થિતિને જોઈને એ પ્રમાણે પ્રાર્થના કરો છો. તો આ પણ કહેવાય એક પ્રકારની પ્રાર્થના. એટલે તમે પરિસ્થિતિને જોઈને, તમે પૂછ્યા વગર, જાણ્યા વગર, તમે ખબર પડે છે એમને, તમે પૂછતા નથી કે તમને શું જરૂર છે, પણ તમને જ ખબર પડે છે, એ પવિત્ર આત્માથી નથી ખબર પડતી. પણ એક સામાન્ય વાત કે જે અગત્યની વાત છે એ તમને સમજાય છે કે આમને શું જરૂર છે અને એ પ્રમાણે પ્રાર્થના કરવી. અને પાંચમી જે વાત છે, પ્રાર્થના કરવાની જે પ્રેરણા જાગે છે એ વચન દ્વારા જાગે છે. પ્રભુએ કીધું યોહાન સુવાર્તા 15:7, તમે મારામાં રહો, મારા વચન તમારામાં રહે, તમે જે કંઈ ચાહો તે માગો. અહીંયા પ્રભુએ વાત કરી, મારા વચન તમારામાં રહેશે અને તમને પ્રેરણા જાગશે કે ઈચ્છા જાગશે કે દેવની મરજી શું છે એ તમને સમજાશે. તો પાંચમી વાત, દેવની ઈચ્છા પ્રમાણે માંગવાનો જે વિચાર છે એ વચન આવ્યા બાદ સમજાય છે. તો જેની પાસે વચન આવે છે તેને સમજણ પડે છે કે મને આ માંગવું જોઈએ. વચન મળ્યું હોય, પવિત્ર આત્મા પામશો તો તમને વચન મળ્યું છે માટે તમે એ માગો છો. તો જેની સાથે પ્રભુની ઈચ્છા જણાય છે, પ્રભુની ઈચ્છા શું છે, હું તને આ આપીશ, ફલાણું આપીશ, અને ફલાણાની વસ્તુને લઈને તમે પ્રાર્થના કરો છો કારણ કે તમારી પાસે વચન છે
અને એ વચન સંદેશા દ્વારા કદાચ તમને મળ્યું હોય અથવા તો પ્રભુના વચનથી તમને સમજાયું હોય અને તમે માગી શકો છો. પહેલો યોહાનની પત્ર 5:14 અહીંયા યોહાન કહે છે, આપણને ખાતરી છે કે આપણે દેવ પાસે જે કંઈ માગીશું તે આપણને મળશે. કેમ? કેમ કે આપણને ખબર છે તેની ઈચ્છા શું છે અને તેની ઈચ્છા પ્રમાણે આપણે જયારે માગીએ છે તો તે આપણું સાંભળે છે. દેવ સાંભળે જ છે કારણ કે આપણે તેની ઈચ્છા પ્રમાણે માગીએ છે અને એની ઈચ્છા એ વચન દ્વારા એને જે પ્રોમિસ કરી હોય, સંદેશો દ્વારા આપણને મળ્યું હોય કે દેવ મારી સાથે વાત કરે છે, દેવે મને આ ફલાણું ફલાણું આપવાની વાત કરી છે અને એટલા માટે આપણે માગીએ છીએ. તો પ્રાર્થના એ આ પ્રકારે હોય છે, વચનને લઈને હોય છે. એટલે તમારી સાથે દેવે વચન આપ્યું છે એટલા માટે તમે હકથી માગો છો, અથવા તો તમને ખબર નથી અને તમે આત્મામાં પ્રાર્થના કરો છો, અન્ય ભાષામાં પ્રાર્થના કરો છો, અથવા તો તમને ખબર પડે છે કોઈને શાની જરૂર છે અને તમારી સામાન્ય બુદ્ધિથી પણ તમે પ્રાર્થના કરો છો અને તમને જ્યારે ખબર નહીં શું પ્રાર્થના કરી તો પવિત્ર આત્મા તમારી મદદ કરે છે. એ કદાચ પવિત્રમાં પામેલા સેવક જેમ ઈસુ ખ્રિસ્તે શિષ્યોને કીધું, પ્રાર્થના કરો અત્યારે સમય છે. એવું નહીં કે તમે કોઈ કોઈ વાર પ્રાર્થના કરો, કોઈ વાર 5 વાર કરો, 6 વાર 7 વાર, એમ નહીં. પણ જેમ પવિત્ર આત્મા તમને પ્રેરણા આપે, જ્યારે તમને ઈચ્છા જાગે અથવા જ્યારે તમને વચનનું જ્ઞાન મળે અથવા તો જ્યારે તમને સચેત થાવ સમજણ પડે, તમે ત્યારે પ્રાર્થના કરો. સર્વદા પ્રાર્થના કરો, એનો અર્થ 24 કલાક નથી, પણ સર્વદા પ્રાર્થના કરો. એટલે જ્યારે પવિત્ર આત્મા તમને કે સેવક દ્વારા તમને મળે અથવા કોઈની સ્થિતિ જોઈને તમને ખબર પડે એની આ જરૂરિયાત છે, અથવા તો તમને મોકલવામાં આવે, આમના માટે આ માગો, એમ તમે પ્રાર્થના કરી શકો છો. આમેન. પ્રભુ તમને દરેકને આશીર્વાદ આપે. થેન્ક યુ. આવો પ્રાર્થના કરીએ. પિતા ખ્રિસ્તમાં નમીએ છે, આભાર તમારા વચનો માટે. આ બધી વાતો જે પ્રભુ સાંભળી છે, સંભળાવી છે, એ વવાઈ જાય, સ્વગણ ફળ લાવે, દરેકને આશીર્વાદ આપો પ્રભુ. આમેન. થેન્ક યુ.